હંમેશા ભૂતકાળ સાથે વળગીને કે બંધાઈને ન રહો. ભૂતકાળ એક વીતેલો સમય અને શીખ હતા. વર્તમાનમાં એને સુધારીને સમજો. માન્યતાઓના અને પૂર્વગ્રહોના એટલા બંધ દરવાજામાં ન રહેવું કે આપણી પ્રસન્નતા અને આપણી સાથે બીજાનો શ્વાસ પણ રૂંધાઈ જાય. જડતા અને હઠીલાપણું એટલું પણ ના રાખવું કે માણસ ખુશીઓને અને લાગણીઓને જ ભૂલી જાય. દુનિયાની પરવા છોડો. દુનિયા ફક્ત શિખામણ અને દિલાસો આપશે. દુઃખ અને મુશ્કેલીમાંથી તો આપણે જાતે જ ઊભું થવું પડશે. સાથ તો એક દિવસ જિંદગી પણ છોડી દેવાની છે, તો માણસની પાસે શું કામને આશા રાખવી? બસ જેટલો સમય મળ્યો છે એમાં સંબંધો હોય કે જીવન હોય, માણતા રહો અને ખુશ રહો. જો વિનમ્રતા અને દિલમાં પ્રેમ રાખશો તો સૌના વાલા બની શકશો. જેટલા તમે વડીલો સાથે સભ્યતા અને શિસ્ત રાખીને વર્તશો એટલા જ તમે સંસ્કારી લાગશો. મોટાનું માન સન્માન જાળવવું એ આપણી અંદરની ખાનદાની છે. જેટલા મોટા પાસે નાના રહેશો એટલા એક દિવસ જરૂર મોટા બની શકશો. દુનિયાના બોલવા સામું નહીં જુઓ. દુનિયા સફળ થશો તો ખુશામત કરશે અને નિષ્ફળ જશો તો ટીકા કરશે. કોઈ ભલે ગમે તેટલું કહે, તમારી જાતને શાંત રાખો, કારણ કે સૂર્ય ગમે તેટલો મજબૂત હોય તે સમુદ્રને સૂકવી શકતો નથી. ક્રોધમાં બોલાઈ ગયેલો એક કઠોર શબ્દ એટલો ઝેરીલો હોઈ શકે છે સાહેબ, કે તમારી બોલાયેલી હજારો પ્રેમભરી વાતોને એક ક્ષણમાં નષ્ટ કરી નાખે છે.